विश्व दुनिया लाल की। और सुखान जी ने माइक्रोफोन एक नया पहुंचाड़ी दिया। हल हल चीक हल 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 चीक हल हल हेलो हूँ दांत काटो निक रहे हैं लब्बा सो हेलो सका वायर नहीं यार हमने बदला दी तारी जेवो से થઈ ગયો સીલરે જાજુ છે હો અહીંયા કા છોકરા જા જાઓ માનતા કા અમીરભાઈ ભગવાનની દયા હો હું માનતા હે ભગવાન હો સખા હું આ સખા તમે બાકી થઈ ગયા હો કેમ હું કેમ ઈકો આમાં રિપીટ કાપી નાખો બધાય બધાયમાં સેમ જ બોલતા હોય ત્યારે ઈકો કાઢી નાખો હેલો અચ્છા પોચો પોચો કરી નાખો બધાય બોલશે ભગવાન હો સખા તમે બાકી થઈ ગયા હો પણ કેમ હું કેમ આ કઈ તમારી રીત છે કેમ સખા શું વાંધો આવ્યો તને અરે વાંધો હું આવો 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 મહેમાન આવો જય શ્રી કૃષ્ણ આય પડખે જ બેઠો વાંધો નથી એ એ અમીરભાઈ હું કો પડખે જ બેઠો મેરુભાઈ કહું તમારી ગેંગ કઈ આવે આવે ને તો વાંધો નહીં એ ભગવાન હો સખા એમને આમ કોકના જવાન દીકરાને એમ નતાનો ઘા કરી દીધો એટલે તમારા મનમાં સમજો હું પણ સખા તને વાંધો શું આવ્યો અરે વાંધો હું આવ્યો આમ ઘા કરી દે ભાઈ કેમ અરે ભાઈરા કરી ઓલા છોકરા ઉપર પડ્યો ને એની સડી ફાટી ગઈ ગજબ કર્યો ભારે કરી સખા શું ભારે કરી હું ભારે કરી આ એમને આમ ઘા કરી દે ભાઈ પણ સખા તને વાંધો શું આવ્યો વાંધો ઈ આવ્યો ઓલું થઈ ગયું શું થઈ ગયું ભોડું સટકી ગયું ટોલી ઊંધી પડી ગઈ ઉભરી ગઈ તમને મેં ના પડી દાંત કાઢોમાં બધી વાતમાં હું પોરી પડો તમે સમજા નકર હેણા વગે ખીખી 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 એમની તમને ખબર પડે ફોડું કેને કહેવાય ને ટોલી કેને કહેવાય કેને કહેવાય એ ટ્રેક્ટરના ફોડાની વાત નથી કરતો ફોડું એટલે પપ્પા થાય ને ટોલી એટલે મમ્મી રેવા દો છોકરાઓ દાંત કાઢોમાં દીકરા મારો નેકરું ફોડું છે ત્યાં સુધી મજા છે ગમે એવી હાકડમાં વરી જાય બાકી વાહે ટોલી ફીટ થઈ જાય એટલે લાંબો ટર્ન લેવો પડે અને એ ટોલીમાં તમારા જેવો બે ત્રણ માલ ભરાઈ જાય પછી આખી જિંદગી લોમાં આકવી પડે ટાપનો વેત રહે નહીં એમાં હે ભગવાન હા સખા હું હા સખા હવે તમે રોડવી લ્યો અરે સખા આટલા બધા ભક્ત જનો મારી રાસલીલાની રાહ જોઈને બેઠા છે તમારી રાસલીલાની રાહ જોઈને તમે રમી લ્યો પણ સખા તારા વગર મારો રાસ અધૂરો ગણા મારે કેમ ઊભું થાવું બે જાય બે સખા ઊભું તો થઈ જ જવાય ને કેમ ના થવાય પણ નથી થવાની મોલું થઈ ગયું શું થઈ ગયું તમે ફગોરિયો કર્યો ને ભાંગો ટાંગી ગયો એ એ એ સખા એલા ઊંધું બોયલો તું કા
ભાંગો ટાંગી ગયો એમ ની ટાંગો ભાંગી ગયો હા એ વટકી ગયો ઊભો નહીં થવાય સકા ભગવાનના વાકમાં આવ્યો છે કઈક હજી તો અડધી કલાક થઈ તો હું વાકમાં આવ્યો હોય હું સકા પહેલાનો વાકમાં આવીશ તો પહેલાનો કઈ વાકમાં નથી હું એમાં ભગવાનનો મેં ન્યા કઈ તો સકા બાકી ભગવાન કોઈનો ફગોરિયો કરે નહીં અને કરે આ હું તો આ ભગવાનને ઉપાડો લીધો કા આ એક આ બે જણાઈ ત્રાસ આપ્યો દુનિયા કોણ બે સકા એક આ એક ઉપર ને કેઠે કોણ ઉપર ઉપર ઇન્દ્ર ને હેઠે નરેન્દ્ર મોદી સાહેબ નું કેસ બે ઉપાડો લીધો ઓલા ભીના કરે ઇન્દ્ર ને આ કોરા કરે પીયુસી ને હેલ્મેટ ને ઈ સકા અમે બધું પાછું નીકળી હું પાછો ટમ્પ ને લઈ આવ્યો તો ને હમણાં સકા તું એ કઈક ન્યા ગયો તો વાત આ હા હું ગયો તો ને ન્યા હું કામે તને તેડાયો તો ઓય મને એમ કે મોદી કે પોરમન પોરમા 3000 નું કરોડ નું વિમાન મફત દઈ દે ને એમ લોકો પૈસા લઈ લેજે ટમ્પ આપણો માસીન દીકરો નથી એ વાત હે સકા હવે ઊભું તો થાવું જો પણ નો થવાય તો કેમ થાવું પડે સકા એલા નથી થવાય ઈ તને રસ્તો બતાવ તો રસ્તો બતાઈ ને થઈ જવાય થઈ જવાય પણ તું હું કઈશ એમ કરીશ તું કેમ કરી તારી ગાય ને તારો ફાઇનલ ફાઇનલ હવે ની તારીખોમાં 2000 હા હા પાકું પાકું હે સખા હા તો જો ભગવાન નું નામ લેવાનું ભગવાનના નામનું સ્મરણ કરવાનું માળા કરવાનું શ્રી કૃષ્ણ શરણમમાં ભગવાનનું નામ લેતા લેતા માળા નથી ઊભો થા માળા આય નથી તો સખા હૃદયનો સાચો ભાવ હોય ને તોય થઈ જાય હૃદયનો ભાવ હા ભાવ હોવો જોઈએ ભાવ તો પહેલેથી જ મારો રેડી છે શેનો ભાવ પૈસાનો એટલે પૈસાનો નહીં હૃદયનો ભાવ એમ કહું છું જો ને આપણે કે ભક્તિ સમરા કાઢી કે આપણે આ ભાવ હાટું થઈને જાહી એવું છે બાકી ભગવાન પ્રત્યેનો આપણે જરાય ભાવ નથી એ સકા એવું ન હોય ભગવાનના ભાવ હાટું થઈને આવી આમ જો આટલા બધા વૈષ્ણવ જનો તારી રાહ જોઈને બેઠા છે ક્યાં ક્યાંથી આવ્યા કે જગદીશભાઈ ને સાંભળવા હા જગદીશભાઈ ને સાંભળવા હા અમને એક લાવો છે સકા તને સાંભળવો જો મને સાંભળવા મોટા તારા જેવું સકા કોઈ રમતું જ નથી કોઈ નહીં હો પેલો વેલો હું આઈ છું ને હા સકા હવા નથી ભરતો પણ ખરેખર મને અહીંથી ઘણાએ કીધું હા પણ તારે ઊભું થવું પડશે એટલે તને કઈ ભગવાન નું નામ લેતા ફાવે હા હા હું આવડે ધૂન ધૂન થવા દે હા કઈ થવા દઉં તને જી મજા આવે મજા આવે એ સિગ્નલ ઘેટા વાળા તમારી ધૂન એ એલા ઘેટા વાળા ની નહીં ભગવાન નું ગાવાનું કહું છું ભગવાન નું કઈ આવડે હા ગણપતિ બાપા નું ગાવ તો બધા કામમાં મોયર હોય છે બધા કામમાં આગળ ઝટકીમાં ઉભો કરી દે એમ ગણપતિ બાપા નું એ ગણપતિ આયો બાપા જીસીબી રે લાયો એ લા જીસીબી નહીં રિધિ સિદ્ધિ માનું વાત હોય એમાં એ બધા ગાતા હોય રિધિ સિદ્ધિ નું કેતા હા રિધિ સિદ્ધિ જીસીબી કેમ બહુ યાદ હું તો જીસીબી નું સમજતો તો જીસીબી નહીં સકા એમ એટલે ઉભું થઈ જવાય હા હૃદય ભગવાન નું નામ લીધે જી માગો નામ લે એટલે સકા જી માયગી મળે જી માગોય હા બધુંય હા એલા બધુંય મળે તો ભગવાન ને કેને આ ધંધામાંથી કદી છુટકારો અપાય છે આમાં આમાં તાયરું કાય જાય હોય રે ઊભી કાય થાય નાસી નાસી તો તારે કરવું હું એક બે દાણા ના મિલ નાખી દઈ તો મને મજા આવે કે અહીંયા ઓલી ફેક્ટરીમાં ભાગ રાખવી દે સૂત્રા પાળા ખાન ની હે સકા આમાંથી જો છુટકારો દે ને તો ભગવાન નું નામે નહીં લેવો ભગવાન નું નામ કાય મિલે ભાઈ પછી એસી માં બેઠો બેઠો ભગવાન કેને નો સાંભળે આ તો તડકાના ગરમી ના ભગવાન ભૂલાઈ જાય એવું બફારો સારી કોર થી આવતો હોય એટલે ભગવાન નું નામ તો સકા લેવું જ પડે પણ લે નહીં લેતા હોય અમે કઈ લીધું ભગવાન નું નામ લીધે બધું મળી જાય મળી જાય સકા તું ક્યારે લેશો એ કેટલી વાર લીધું ક્યારે લીધું હમણાં લીધું તું ક્યારે હમણાં હમણાં ઓલું ગામડે ગામડે બાયુ બધું રાહડા રમતી હોય ને થેપલા બનાવે જરી કામ ભયો હા બાયુ થેપલા બનાવે ને શું આવે ગામડે ગામડે બધા જન્માષ્ટમી નું કે છે હા જો ઈ તે દી લીધું આ ઈ ભગવાન ના જન્મદિવસ તે દી લીધું તું ક્યાં લીધું સકા ઉપરે પેલા ભગવાન નો જન્મદિવસ ની વાત કરવા દે હા મારે કેવું પડે હા અહીંયા જાજો ડાયરો છે હવે ભાઈ મારો મારો અવાજ સંભળાય ને સંભળાય ને છોકરાઓ તમને તો સંભળાય છે ભાઈ મારો અવાજ સંભળાતો જ બધા સાંભળજો તમે તમારા દીકરા દીકરીનો જન્મદિવસ ઉજવો છો તમે ઉજવો ગમે વાતમાં તમારે ભરી જ જાવ લાવ હજી તમારે ઉજવવાની વાર છે તમારો તો ઉજવી લેવા દો હવે હવે લગભગ જન્મદિવસ નહીં ઉજવવો પડે આવી નવી પરિસ્થિતિ રહે તો દાખલા કરવા જોઈએ કારણ કે ઘેર ઘેર ગોધરિયા જ આવી જાય તમે ભાઈ બધા દીકરા દીકરી નો જન્મદિવસ ઉજવો છો ને ઉજવો આ હું વાહે થી આ પાડી ઉજવો ને મારા બાપા ઉજવો તો એટલે જ મારા ગામો ગામ ધક્કો થાય હા હા ખરેખર ભગવાન કાકા મને મારા ગામના કહેતા કે તારો જન્મ છો ને તે તારા બાપા બે ગુણ હાકર વેચી હતી હું કો તેથી એક ગુણ ઓછી વેચી હોત ને તો મારે આ ઢૈડો ન કરવો પડે તેથી તો એક ગુણ ની કિંમત ઘણી છે પણ પોરહીલા બહુ થઈ ગયા
આપણે આપણે દીકરા દીકરીનો જન્મદિવસ ઉજવો તો હારું હારું કામ કરો. કેક લઈ આવો અર્જુન, મંદિરે દર્શને લઈ જાઓ, ગૌશાળાએ લઈ જાઓ, એમાં કેમ હારું હારું કામ બધા કરે એમ? એમાં કોઈ કઈ નવીન બીજું કઈ ન કરે, દીવ ન જાય કે એવું કઈ કામ ન કરે? હા, તું કહે શકાય એમ કેમ ન કરે? ભગવાન ભગવાન તમને કહું, દીકરા દીકરી બીક લાગે કે મોટો થાય અવેડા દાંતા કાઢે થાય ને તો બધું ખૂટાડી દે. તમારા દીકરા દીકરીનો જન્મદિવસ આવો સારી રીતે ઉજવવાનો. અને આપણો બાપ કાર્યો ઠાકર કૃષ્ણ પરમાત્મા દ્વારિકાનો નાથ ભગવાન મુરલીધર, આના જન્મદિવસ સુધી ત્રણ ત્રણ દિવસ સુધી ખેસી લેવાની ઝીણી ઝીણી રોન. ભલા માણા આ ક્યાંનો ન્યાય છે? કમસે કમ ભગવાનના જન્મદિવસને એક દી મારું માન જો ભાઈ, ભગવાન કાળિયા ઠાકરના જન્મદિવસને દી તમે મંદિરે ન જાઓ તો કંઈ નહીં, દ્વારકાધીશના દર્શન ન કરો તો કંઈ નહીં, એને પગી ન લાગો તો કંઈ નહીં, પણ એટલી મર્યાદા રાખજો કે આપણા ભગવાન કાળિયા ઠાકરનો જન્મદિવસ હોય ને એક દી જુગાર નો રમતા હો, એટલી મર્યાદા રાખજો ભાઈ. હું નથી રમતો, તમે ન રમતા, હું ઉપડી જાતું. સકા તું પેલા બોલ્યો ને ભક્તોએ તને તાલીઓથી વધાવ્યો, ઈ વાત બરોબર, પછી છેલ્લે કઈ સમજાણું નહીં. મેં એમ કીધું હું નથી રમતો, તમે ન રમતા. તું રોન નથી રમતો? નથી રમતો? નહીં. હજી ગઈ આઈટમ આઈટમે વંથલી પોલીસ સ્ટેશનને છોડાવવા કોણ આવ્યું તું? ભાઈ તો ખબર વગર ના પૂકી જાય તો હું કરું? સખા પોલીસ થોડી કઈ ના આવે કઈ, તો સાહેબ બદલા હોય તો નકર આખા મહિનાનું સેટિંગ કર્યું હોય. એવા સેટિંગ કરતા લાગે, સાહેબ મહિના પૂરતો મે સેટિંગ કરી દે એવું કરે. સાહેબ બદલી ગયા હોય તો ઘણી થાય એમ. અને એ ભગવાન નો જન્મદિવસ અમે ઉજવતા હતા. ક્યાં ઉજવતા હતા સખા? એક ભાઈ ની ઓયડીમાં. એટલે આ ઓયડીમાં તો કેટલા જણા હમાય? ત્યાં ભગવાન ના જન્મદિવસ માં તોડવું હોય પણ ત્યાં ઓયડીમાં. અરે ભગવાન નું નામ લેવામાં બે ત્રણ જણા તો કાફી થઈ પડે. બે ત્રણ જ હોય? સાત આઠ જણા હોય. સાત આઠ? હાથ જ હોય? હાથ તો સખા, હાથ જ હોય. એક આના જેવો સાત દેવા વાળો હોય. આઠ જણા થયા સખા તો, બીજું કોઈ નહીં. એક સંપી કરવા વાળો. કેટલા જણા? અરે હાથ જણા ધામે ધૂમે લાંબે લેકે ઉજવતા હોય, રોન રમતા હોય. તો એમ કે ને કે રોન રમવું? ભાઈ એક દી, એક જ દી રેમ. ભગવાન નો મારા મિત્ર, ભગવાન મારા મિત્ર છે, એનો જન્મદિવસ હોય ને રેડી, આ બરોબર. હે સકા, એ ભગવાનના જન્મદિવસ એક દી જ રમવાનું. ભગવાન તારા મિત્ર છે હા, અને એનો જન્મદિવસ તું ઉજવતો હોય તો નબળો તો ઉજવે. નહીં નહીં નબળો નહીં, 500 વાળી રોન, 500 વાળી રોન માં 500 વાળી તું ગયો તો હા, તો હું જીવી તો વિગતવાર. અરે આમ જો હું 500 વાળી રોન રમતો તો અર્જુન, અને મારી બેઠા મારી બાજુ બેઠા હતા ને એ ભાઈએ 10,000 નું બિલન કર્યું. તો તે સકા 11 નું કર્યું? નો કર્યું. કા નો કર્યું? આઈલ ના ઘટઈ મતા. પછી હું કર્યું? પછી મેં બાજી ઉપાડી. તો શું નીકળ્યું? અને આમ કરીને જોયું ને, તાતા તારે વેરાવળની બજારમાંથી કેમ નવા બાયલો આવતો હોય? એવો મોટું મોટું મૂછું, મોટો મોટો પાઘડો રે, ફુલેવર નો બાયસા આવ્યો. શું વાત છે! અને બીજું પનું મેં સીપી સીપીને કાઢ્યું ને, તાતા જાણે વેરાવળના બ્યુટી પાર્લર માંથી કેમ તાજે તાજી નેણ બેણ કટ કરાવીને બ્યુટી પાર્લર માંથી તાજે તાજી તૈયાર થઈને આવી એવી ફૂલીની રાણી નીકળી. વાત તો સકા સીટી થાય. અને બે પન્ના જોઈ અને હું દ્વારકા ઢારો ફરી ગયો. પછી અને દ્વારકા ઢારો ફરીને કે હે કાળિયા ઠાકર, હે મારા બાળપણના લંગોટિયા મિત્ર, તું તાત્કાલિક આ ભાઈની ઓયડીમાં આવી જા અને એક ફૂલેવરનો એકો દઈ દે. આમ કરીને સીપી સીપીને કાઢ્યું ને, તમારાથી લાલની દૂડી નીકળી પતી ગયા. સખા તને ક્યારે માગતા જ નથી આવડું સખા. જો ભગવાન તને કદાચ મળી જાય ને, મને લાગે નહીં મળે. જો સખા કદાચ ને મળી જાય તો શું માગવું, કેવું માગવું, સ્વયં ભગવાન તને સમજાવે. મને ભગવાન ખુદ કહે, ખુદ કહેશે સખા. કયો ભગવાન? સખા ઓ, જ્યાં સર્વે જીવના કલ્યાણની વાત હોય એવી જગ્યાએ જો તું મારા નામનું સ્મરણ કરતો હોય, એવી જગ્યાએ તું મને યાદ કરતો હોય સખા, તો એવી જગ્યાએ હું તારી મદદ કરવા આવું. પણ આવા ન કરવાનું કામ તું કરતો હોય. ઉભારીઓ આમાં અમારા આખા ઘરનું કલ્યાણ નહોતું. કેમ એલા? આ બાજી આવી ગઈ તો અમે નો ફરવા જાત, દ્વારકા જાત, પછી દ્વારકાથી જૂનાગઢ ભવનાથમાં જાત, પછી હમણાં સોમનાથ આવે, તુલસી જામ આવે, અને હાંજે પછી દીવ વયા જાત. એ સખા એલા, દીવ હું છે ત્યાં જઈને? ત્યાં હાંજે જવાનું, ત્યાં હાંજે મંદિર ખુલ્લા હોય, દિવસ ના બંધ હોય. ત્યાં સખા થોડા દેવી દેવતાઓ, જાજા દેવી દેવતાઓ છે. એમ નાના દેવી, મોટા દેવી, કેટલા દેવી દેવતાઓ છે, કાળ ભેરવ છે. ભગવાન કે સાંભળશું હું? ભગવાન સખા, અવા ન કરવાના કામ જો તું કરતો હોય અને એવી જગ્યાએ તું મારી મદદની આશા રાખે,
તો સખા હું એવી જગ્યાએ તારી મદદ કરવા ના આવું. એમ તો કેવી જગ્યાએ આવો? સખા જ્યાં સર્વે જીવોના કલ્યાણની વાત હોય, હા, એવી જગ્યાએ જો તું મને યાદ કરતો હોય ને, હા, તો સખા એવી જગ્યાએ હું તારી મદદ કરવા આવું. એમ ત્યાં સર્વે જીવોનું કલ્યાણ હોય ને આવો? હા. એમ ત્યાં 2-2.5 વર્ષ ત્યાં વાલ નહોતો ખોલ્યો ને ઓણ હાવ ખુલ્લો મૂકી દીધો, એમાં કલ્યાણ થયું કે બરબાદી થઈ? વાલ હસોળો કાઢી નાખો. પણ સખા એ તો આપ બધા ભક્તજનોની કસોટી હતી. આવી કસોટી ક્યાંય ઢોરને ખાવા સારો નથી રહેવા દીધો. 3 મહિના વરાયો આવી કસોટી બેવડા વરી ગયા તા હુંથી 10-10% લેવા માંડ્યા. આવી કસોટી કરો, કંઈક કસોટી તમે કરો ને કંઈક મોદી કરે, અમને રેડી કરી દેહો. એમની ભગવાન તમારું નામ લઈને ઊભું થવું તો થવાઈ જાય, જરૂર થઈ જવાય. બધી મનોકામના પૂર્ણ કરશો? તો મારી મનોકામના છે આજ 1,00,000 રૂપિયા થવા જોઈએ, પૂર્ણ થઈ જાય. અરે જરૂર થઈ જાય સખા, આજોઠા ગામ છે. આ લાઈટ ચાલુ બંધ થાય કે એક ધાર્યું આયેલ છે એ કયો છે? આપણે દઈ દેવું સખા? આપણે નહીં, તમે તમે કીધું. એમાં હું કે ન હોય એવી ઝપટમાં ન હું હાણસી છીપાઈ જઈ. તમે એલા હું પણ દાંત કાઢો એક ધારા. હે કાળિયા ઠાકર, એ લાલ ભૂસકોટ ને છોકરા વાળા પાટલુન વાળા, એ રસના સંપલ વાળા, જરાક મોટા છે પણ હાલ છે, એ નાકમાં જરા જરા સેડા વાળા, એ શિબલા મોઢા વાળા, ખડબસલા દાંત વાળા, એ કાળિયા ઠાકર તારી નમણાઈ નો પાર નથી. એ કાળિયા ઠાકર તને દ્વારકામાં ગોઈ તો ન્યાય નો થયો, જુનાગઢ ભવનાથમાં ગોઈ તો ન્યાય નો દેડો, સોમનાથના દરિયામાં ડૂબકી કાઢી ન્યાય કે આડો નો આવ્યો, અને આવી ગરમીનો આયા હલવાનો આ જોઠામાં? એ કાળિયા ઠાકર દાંત કાઢમાં ગુરુ લેમાં જતો ખરો, દાંત કાઢમાં હારી જાય. સરસ મજાની જેમના તરફથી મિત્રો, જો કે મેં પહેલા વાત કરી, કોઈ પણ દાતાઓને દાન લખાવવું હોય મિત્રો, હો 200, 500, 1,000, 5,000 જેવી તમારી યથાશક્તિ, બાકી જ્યાં મોજ આવે ત્યાં પૈસાની ઘોર કરતા રહેજો. અને જે દાતાઓ તરફથી મિત્રો દાન મળ્યું છે, આ રામદેવજી મહારાજના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જે દાતાઓ તરફથી દાન મળ્યું છે, એવા પહેલું દાન એવું મળ્યું છે આપણે કે આજનો આપણો કાર્યક્રમ આખો સફળ થઈ ગયો. કારણ કે એક તો આપણા જ્ઞાતિના સાધુ મંગલનાથ પરિવારના અર્જુનનાથ બાપુ પધાર્યા છે, ખરેખર આપણા ધનભાગ કહેવાય. આપણે ભાગ્યશાળી કહેવાય કે આજ બાપુના પાવન પગલાં અહીં થયા, અને આજ છે ને આપણી હરેક મનોકામના પૂર્ણ થઈ જાય, અમને હવે વિશ્વાસ આવી ગયો કે બાપુ આવી ગયા ને આપણી દરેક ઈચ્છા પૂરી થઈ જાય. કારણ કે આ એવા સંત પુરુષ છે મિત્રો કે જેને કોઈ જાતનો નામ સ્મરણ સિવાય કોઈ જાતનો મોહ નથી. એને કદાચ તમે ગમે એટલા પૈસા ધરો, ગમે એટલા પૈસા દો, એને ઈચ્છા હોય તો જ હાથ અડાડી નગર ઉડાડી નાખો ભગવાન. ખરેખર મજા આવે તો જ બે, બાકી હાલતા થઈ જાય પછી કોઈની તાકાત નથી કે એને રોકી શકો. પણ આપણા ભાગ્યશાળી કહેવાય કે આપણા અહો ભાગ્ય કહેવાય કે આવા આપણી જ જ્ઞાતિના સંત શિરોમણી અર્જુનનાથ બાપુ આ સિદ્ધરા ગામથી અહીં પધાર્યા છે. અને વિચાર કરો મિત્રો કે આ ધર્મ કાર્યની અંદર, આ રામદેવજી મહારાજની યજ્ઞની અંદર પહેલી ભેટે આપણા સાધુ તરફથી આવી છે. એકવાર જોરદાર તાળીથી વધાવો. હા, એવા અમારે આ સિદ્ધરા ગામ અને સંત શ્રી અર્જુનનાથ બાપુ જેવા જેના નામ સંત શિરોમણી અર્જુનનાથ બાપુ ગામ આસિદ્રા, એમના તરફથી આજની ભેટમાં 1,100 રૂપિયાનું દાન આવે છે. એકવાર તાળી પાડો બધા, તાળી પાડો, તાળી પાડો. એ અમારે આજોઠા ગામ
અને અમારે ભગવાન ભાઈ આજા ભાઈ બારડ ગામ આજોઠા ભગવાન ભાઈ આજા ભાઈ બારડ એમના તરફથી આજની ભેટમાં 1100 રૂપિયાનું દાન આવે છે. આજોઠા ગામ અને અમારે પૂંજા હતા એમના તરફથી 500 રૂપિયા, આજોઠા ગામ અને રામદેવભાઈ બારડ એમના તરફથી 500 રૂપિયા અને અને ભાઈ મારી એવી વિનંતી છે કે બાપુ તરફથી અમીરભાઈ બાપુ તરફથી 1100 રૂપિયાનું દાન મળ્યું છે અને મારી દરેકને એવી ઈચ્છા છે કે જો કોઈને મારી વાત યોગ્ય લાગે તો અહીં બાપુ પધાર્યા છે, બાપુની હાજરી છે અને આપણે અહીંથી એક એક ખાલી બે બે ત્રણ કળી જ મંગલનાથ બાપુની રાસની રજૂ કરવાની છે. બાપુ બેઠા છે અને એમનો પરિવાર છે અને બાપુ તરફથી પહેલું દાન મળ્યું છે ને આપણા સંત શિરોમણી જેમણે આપણી આપણી આહિર જ્ઞાતિનું જેમને નામ ઉજળું કર્યું કે જેની ભવનાથથી લઈ અને કુંભના મેળા સુધી જે જેના નામની હરિહરની આકલ પડે એવા સંત શિરોમણી મંગલનાથ બાપુને યાદ કરવા અને અહીં બાપુ બેઠા છે ને તમારે બધાને આ રાસને વધાવવો હોય તો ભલે તમે 50-50 રૂપિયા જ આવીને અહીં ઉડાડો, 50-50 રૂપિયા આપો કે 1-10 રૂપિયા આપો, પણ બધાને મારી વિનંતી છે કે આપણા પરિવારના અને આપણા બાપ સમાન આપણા મંગલનાથ બાપુનો રાસ અહીંથી ગવાય તો બધાને વિનંતી કરો કે આ રાસને વધાવવા માટે બધાએ આવજો. ભલે તમે 50-50 રૂપિયા જ વધાવો એવી ના નથી, તમે ઉડાડવા ન આવો તો કંઈ નહીં અમીરભાઈ, ઉડાડે નહીં તો કંઈ નહીં, ભલે 10-10 રૂપિયા આપી દેજો પણ આ રાસને વધાવજો. કારણ કે આજ બાપુ બેઠા છે ને એમના તરફથી પહેલું દાન મળ્યું છે એટલે આપણે મંગલનાથ બાપુનો રાસ અહીંથી રજૂ કરવાનો છે. તો બધાને વધાવવા બે હાથ ધોરીને મારી વિનંતી છે કે આ રાસ કોરો ન જાય એનું ખાસ ધ્યાન રાખજો. અરે હરે બાપુ બાપુ હતા હયાત પણ આજ ભવનાથ ભવનાથ લાગે બેકાર રે. અરે અરે આવી તો તમ વિનાદ હે મંગલનાથ પછી દાન દે અને વળી જા ધબકે ઘીની ધાર એ તો સબ રે મહેમાન ને સરખા ગણે જપાટ નમાવી એસીસ એ તમારા એક રે ગુના તો ક્યાં કરે અરે બાબલિયો કરે લાખો ગુના બક્ષી હે એવો હે એવો જોગીડો ને જોયો ગુના ગઠ
धन्यवाद धन्यवाद। हल हल